હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પાણી ઢોકળી। દાળ ઢોકળીનું જે એક નવું વર્ઝન છે પાણી ઢોકળી। તો પાણી ઢોકળી બનાવવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે। તો આપણે એને હવે એક મોટા વાસણમાં લઈ લઈશું। 2 કપ ઘઉંનો લોટ છે। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। પહેલાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈશું। 1 ચમચી હળદર એડ કરીશું ને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું ને આપણે 1 ચમચી અજમો લઈ ને આ રીતે હાથોથી મસળી ને આપણે એડ કરી દઈશું। હવે આ રીતે વચ્ચે થોડો ખાડો કરી એમાં આપણે 1 ચમચી તેલ એડ કરીશું મોણ માટે। એ બધું સરસ મિક્સ કરી લઈશું। બધા લોટમાં તેલ આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું। હવે આપણે થોડું પાણી એડ કરી અને રોટલી બહારનો લોટ હોય એનાથી થોડો કઠણ એવો આપણે લોટ બાંધી લઈશું। ભાખરી કરતાં નરમ કરવાનો અને રોટલી કરતાં થોડો કઠણ કરવાનો, એ રીતનો આપણે લોટ તૈયાર કરી લઈશું। તો આપણો લોટ આ રીતનો તૈયાર કરવાનો છે। હવે આપણે થોડું તેલ એડ કરી અને એને મસળી લઈશું। આ રીતે એને મસળી લઈશું। આપણો લોટ તૈયાર છે। મેં થોડો વધારે લોટ લીધો છે, આટલો બધો લોટ ઢોકળીમાં નહીં વપરાય। પાછળ મેં મસાલા રોટલી બનાવવાની છું એટલે મેં લોટ વધારે બાંધ્યો છે। તમારે જરૂર હોય એ પ્રમાણે લોટ બાંધવાનો। હવે આપણે લોટને ઢાંકી અને વઘાર કરીએ પાણીનો ત્યાં સુધી આપણે લોટને ઢાંકી રાખીશું। વઘાર કરવા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। આપણે તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ એડ કરીશું। રાઈને થોડી તતળવા દઈશું। રાઈ તતળવા લાગી છે। હવે મેં અડધી ચમચી અજમો અને અડધી ચમચી જીરું લીધું છે, એ આપણે એડ કરી દઈશું। પછી એમાં 6-7 લીમડાના પાન એડ કરીશું। હવે એમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું। હિંગનો સ્વાદ ઢોકળીમાં સરસ આવે છે। એમાં 1 ટામેટું લીધું છે અને 1 ઝીણું કટ કરી લીધું છે, એ આપણે એડ કરી દઈશું। અને ટામેટાને ચડવા દઈશું। ટામેટા થોડા સોફ્ટ થઈ ગયા છે। હવે એમાં આપણે મસાલા કરીશું। આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। એટલે ટામેટા અને પાણીના ભાગનું આપણે મીઠું એડ કરી દઈશું। તો મેં 1/4 ચમચી જેટલું મીઠું લીધું છે। લાલ મરચું પાવડર અડધી ચમચી એડ કરીશું। તમે લીલા મરચાં એડ કરવા હોય તો એ લીલા મરચાં પણ એડ કરી શકો। અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું। કાશ્મીરી લાલ મરચું પાવડર 1 ચમચી એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 2 થી 3 ટુકડા આપણે ગોળના એડ કરી દઈશું। ગોળ તમારે જે મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે એડ કરવાનું। હવે બધું મિક્સ કરી લઈશું અને આપણે તેલમાં જ અડધી મિનિટ મસાલાને આ રીતે સાતળી લઈશું। તો આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે અને સરસ સુગંધ પણ આવવા લાગી છે। હવે એમાં પાણી એડ કરી દઈશું અને 2 કપ જેટલું પાણી એડ કરીશું। તમારે જેટલી ઢોકળી જોઈતી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું। હવે આપણે પાણીને ઉકળવા દઈશું। પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળીને વણી લઈશું। તો લોટને હવે આપણે મસળી લઈશું એકવાર। હવે એને આપણે ગુલ્લા કરીશું। તો આ રીતે થોડી મોટી રોટલી થાય એવા આપણે ગુલ્લા કરી લઈશું। હવે આને વણી લઈશું। હવે થોડું લોટનું અટામણ લઈ અને આપણે રોટલીને વણી લઈશું। આપણે એકદમ પતલી રોટલી નથી કરવાની કે એકદમ જાડી પણ નહીં, મીડિયમ સાઈઝની આપણે રોટલીને વણી લઈશું।
પછી એની આપણે કટ કરી લઈશું. આપણી રોટલી વણાઈ ગઈ છે. આ રીતની આપણે રોટલી તૈયાર કરવાની છે. હવે એને આપણે કટ કરીશું. તો આપણે બહુ મોટી ઢોકળી નહીં મૂકીએ, આ રીતે નાની નાની સાઈઝની જ આપણે ઢોકળી તૈયાર કરીશું, એટલે આપણે પાણીમાં ફટાફટ ચડી જાય. આ રીતે આપણે ચોરસ ઢોકળી તૈયાર કરી લઈશું. આપણું પાણી પણ ઉકળવા લાગ્યું છે, તો હવે આપણે ઢોકળીને પાણીમાં એડ કરી દઈશું. તો પાણી ઉકળવા લાગ્યું છે એટલે આપણે ઢોકળીને એડ કરી દઈશું. આ રીતે જ આપણે કઠણ લોટ છે એટલે ચોટે નહીં, આ રીતે આપણે એડ કરી દઈશું. એકવાર મિક્સ કરી લઈશું. હવે આ રીતે આપણે બીજી રોટલીની પણ ઢોકળી બનાવી અને અંદર એડ કરી દઈશું. તો મેં બધી ઢોકળી મૂકી દીધી છે. મેં 3 રોટલીની ઢોકળી મૂકી છે. તમારે જે રીતે તમારે જોઈતી હોય એ પ્રમાણે તમારે ઢોકળી મૂકી દેવાની. હવે એમાં આપણે ઘી એડ કરીશું. આપણે નાની 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો ઢોકળીમાં ઘીનો સ્વાદ સરસ આવતો હોય છે. મિક્સ કરી દઈશું અને આપણે 10 મિનિટ ઢોકળીને ચડવા દઈશું. મીડિયમ ગેસ પર 10 મિનિટ ચડવા દઈશું એટલે આપણે ઢોકળી ચડી જશે. આ સમય જો તમે કુકરમાં બનાવતા હોય તો કુકરમાં 1 વિસલ વગાડી લેવાની, એટલે તમારી ઢોકળી સરસ ચડી જશે. 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢોકળીને ચેક કરી લઈએ. તો એનો રસો પણ તમે જોઈ શકો સરસ ઘટ થઈ ગયો છે. અને ઢોકળીને આ રીતે કટ કરશું તો કટ થઈ જશે, એટલે આપણી ઢોકળી ચડી ગઈ છે. ઢોકળીને ચડતા બહુ વાર નથી લાગતી. કુકરમાં કરશો તો 5 મિનિટમાં ઢોકળી તૈયાર થઈ જશે. હવે એમાં થોડા આપણે દાણા એડ કરીશું. હવે આપણે સર્વ કરવા માટે તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને આપણે ઢોકળીને સર્વ કરીશું. તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અને ટેસ્ટમાં તો બેસ્ટ છે જ. તો કોઈને ખબર નહીં પડે કે તમે આ પાણીમાંથી ઢોકળી બનાવી છે. ઉપરથી આપણે થોડા ફ્રેશ દાણા એડ કરીશું. થોડું ઘી એડ કરીશું. તો તૈયાર છે આપણી પાણીની ઢોકળી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.